સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવવાના છીએ 11 કે ઉપવાસમાં જમી શકાય એવી ફરાળી ડીશ। આ ડીશ બહુ જ ઇઝી, ઝટપટ બની જાય છે અને સાથે જ બહુ જ ટેસ્ટી પણ બને છે। જેમાં આપણે બનાવવાના છીએ રાજગરાના લોટની એકદમ સોફ્ટ અને ચીકાશ વગરની ભાખરી। નોર્મલી વ્રતમાં બધાના ઘરમાં રાજગરાની પૂરીઓ બનતી હોય છે, તો પૂરીઓ જમી અને અથવા તો તળેલું જમી અને કંટાળી ગયા હોય તો આ ભાખરીને ચોક્કસથી ટ્રાય કરજો। અને સાથે જ બે અલગ મેથડથી આપણે સૂકી ભાજી બનાવીશું। તો બહુ જ ટેસ્ટી અને ઇઝી એવી આ ફરાળી ડીશ જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા। અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસિપીઓ આવે તો એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય। તો આપણે રેસિપીને શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે અહીંયા ભાખરીનો લોટ બાંધી લઈએ। એના માટે મેં અહીંયા રાજગરાનો લોટ લીધેલો છે। આ લોટ એપ્રોક્સ 350 ગ્રામ છે વજનમાં, અને 350 ગ્રામ લોટમાંથી એપ્રોક્સ આપણે 5 થી 6 નંગ જેટલી મીડિયમ સાઇઝની ભાખરી બનાવી શકીએ છીએ। તો અહીંયા એને ચાળી અને લઈ લેવાનો છે, અને સાથે જ આ ભાખરી એકદમ સોફ્ટ બને, કારણ કે નોર્મલી જે રાજગરાની ભાખરી હોય એ થોડી ચીકણી બનતી હોય છે। તો એવું ન થાય એના માટે આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરશું। તો અહીંયા સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, જેમાં મેં 1 ચમચી જેટલું મીઠું એડ કરેલું છે। અને સાથે જ જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે બટેટું। જી હા ફ્રેન્ડ્સ, રાજગરાની પૂરી બનાવો કે ભાખરી બનાવો, એમાં જો તમે થોડું બટેટું, બાફેલું બટેટું એડ કરી દેશો તો એ રાજગરાનું જે પણ પૂરી કે ભાખરી બનાવશો એ સહેજ પણ ચીકણું નહીં બને। તો અહીંયા મેં એક મોટી સાઇઝનું અડધું બાફેલું બટેટું લીધેલું છે। થોડું વધારે કે ઓછું પ્રમાણમાં થાય તો ચિંતા નહીં કરવાની, એ ચાલે। અને એને મેં એકદમ છૂંદો કરી નાખેલો છે, જેથી એના જે મોટા મોટા ચંક્સ હોય એ ભાખરીમાં ના આવે। તો અહીંયા બાફેલા બટેકાનો ભૂકો પણ એડ કરી દઈશું, અને સાથે જ અહીંયા 3 નાની ચમચી જેટલું તેલ એડ કરી દઈશું। રાજગરાની ભાખરી કે પૂરીમાં તમારે મોણમાં બહુ તેલ નહીં નાખવાનું, નહીંતર વણતી વખતે વધારે તકલીફ થાય છે। તો અહીંયા 3 નાની ચમચી જેટલું તેલ લઈ લઈશું, અને સારી રીતે અહીંયા મેં મિક્સ કરી દીધેલું છે બટેટા અને તેલને। આ રીતે એકદમ સરસ લોટમાં મિક્સ થઈ જાય ત્યારબાદ જ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે, અને એનો એક સરસ મજાનો લોટ તૈયાર કરવાનો છે। તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને એક કઠણ એવો લોટ તૈયાર કરવાનો છે। આ લોટને બહુ વધારે પડતો ઢીલો નથી રાખવાનો, થોડું કઠણ રાખવાનો છે, કારણ કે તો જ જે ભાખરી છે એ ટેસ્ટમાં સારી બનશે। તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનો થોડો કઠણ એવો આપણે નોર્મલી ભાખરીનો લોટ બાંધી લેવાનો છે, અને એને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે। તો હવે 5 થી 10 મિનિટ રેસ્ટ આપ્યા બાદ આપણે તેના આ રીતના લુવા કરી લઈશું, અને સાથે જ ભાખરીને વણી લઈશું। તો નોર્મલી જ્યારે પણ તમે રાજગરાના લોટની ભાખરી કે પૂરી બનાવો તો એ ડાયરેક્ટ જ પાટલી પર વણશો તો એ ચીકણીલા હોય તો ચોંટી જાય છે, માટે હંમેશા આ રીતનું કોઈ કાગળ રાખી અને પછી જ ભાખરી વણવાની, જેનાથી તે ઇઝીલી સરસ રીતે વણાઈ જશે અને ચોંટશે પણ નહીં। અને જો તમારે આમનામ જ ભાખરીને ચેડવવી હોય તો પણ ચેડવી શકો છો, પરંતુ આ રીતે તેની કોર કાઢી અને એકદમ રાઉન્ડ શેપ આપી દેશો તો એ લુકવાઇઝ સારી લાગશે। તો તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ રીતથી કરી શકો છો। તો અહીંયા આપણી સરસ મજાની એવી ભાખરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે। તો બાકીની પણ ભાખરીને આપણે આ રીતે વણી લેશું અને પછી એને ચેડવી લેવાનું છે। તો અહીંયા હું તાવડી પર જ હંમેશા જે ભાખરી હોય એને ચેડવું છું, પરંતુ તમે તમારી અનુકૂળતા પ્રમાણે લોખંડની લોઢી કે નોનસ્ટિકની લોઢીનો ઉપયોગ પણ કરી શકો છો। છતાં પણ ડેઇલી રૂટીનમાં ભાખરી કે રોટલીને ચેડવવા જો તાવડીનો ઉપયોગ કરશો તો એ વધારે સારું છે લોખંડની લોઢી કે નોનસ્ટિક કરતાં। તેનાથી તમારી રોટલી અને ભાખરી વધારે મીઠી બનશે। તો અહીંયા મેં ગેસને ચાલુ કરી દીધો છે, અને તાવડી એમાં આપણી થોડી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આ રીતે ભાખરીને ચેડવી લેવાની છે। તો એક સાઈડ આ રીતે સારી રીતે ચડી જાય એટલે આપણે બીજી બાજુએ પણ સારી રીતે તેને ચેડવી લેવાની છે। જેમ આપણે નોર્મલ ભાખરીને ચેડવીએ એ જ રીતે આપણે બંને સાઈડથી આ રીતે થોડી ગોલ્ડન બ્રાઉન કરી લેવાની છે। તો અહીંયા આપણી ભાખરી પણ સરસ મજાની ચડી ગઈ છે। તો ગરમ ગરમ ભાખરી પર ઘી લગાવી દઈએ, જેથી એ થોડી વધારે ટેસ્ટી બની જાય, અને બાકીની બીજી ભાખરીઓને પણ આપણે સારી રીતે શેકી લેવાનું છે।
તો અહીંયા આપણે બાકીની બીજી ભાખરીઓ પણ સારી રીતે શેકી લેશું અને સાથે જ હવે આપણે બે જે અલગ મેથડથી સૂકી ભાજી બનાવવાની છે એમાં જે વ્હાઇટ કલરની સૂકી ભાજી છે એની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા કોથમીરના જે પાછળના ડાળખીઓ આવે એનો ઉપયોગ કર્યો છે. જો તમને ન ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા વઘારમાં આપણે ફક્ત જે પાછળની એની ડાળખીઓ આવે એ જ લેવાની છે. એના જે પાંદડા છે એને આપણે છેલ્લે યુઝ કરવાના છે. તો આ બધી જ વસ્તુઓને આપણે આ રીતે કટકા કરી અને કટરમાં નાખી દઈશું. તમે મિક્સચરનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા મેં એક નાનો આદુનો ટુકડો અને 2 લીલા મરચાં લઈ લીધેલા છે. બાળકોને જમવાનું હોવાથી આ મરચાં મેં મોળા લીધેલા છે, પરંતુ જો તમારા ઘરમાં તીખું ખવાતું હોય તો તમે આ સ્ટેજ પર તીખા મરચાં પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે આદુ મરચાં અને કોથમીરની દાંડળીઓની પેસ્ટ કરી લીધેલી છે અને સાથે જ મેં અહીંયા એક મોટું ટમેટું સુધારી લીધેલું છે. તો હવે આપણે સૂકી ભાજીનો વઘાર શરૂ કરીએ. તો એના માટે અહીંયા એક પેનમાં મેં 2 ચમચી જેટલું તેલ લીધેલું છે. વ્હાઇટ સૂકી ભાજીમાં તેલ હંમેશા ઓછા પ્રમાણમાં લેવું અને સાથે જ અહીંયા અડધી ચમચી જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ અને સાથે જ થોડા લીલા મરચાં અને પાંદડાથી લીમડાના પાનથી એનો વઘાર કરી લઈશું. એ થોડા સતળાઈ જાય એટલે આપણે જે આદુ મરચાં અને કોથમીરની દાંડળીઓની પેસ્ટ બનાવેલી એને એડ કરી દઈશું અને એને પણ થોડી રીતે આ રીતે સાંતળી લઈશું. ત્યારે તેલ છૂટું પડવા લાગે ત્યારે તેમાં આપણે ટમેટાને એડ કરી દેવાના છે. તો અહીંયા આપણે ટમેટાને પણ એડ કરી દઈશું અને ટમેટા જ્યાં સુધી થોડા સોફ્ટ બને ત્યાં સુધી ફરીથી આપણે આ પેસ્ટને ચેડવી લેવાની છે. તો અહીંયા ધીરે ધીરે આપણા જે ટમેટાં છે એ સરસ મજાના ચડી ગયા છે. તો 1/4 ટીસ્પૂન આપણે તીખાનો ભૂકો એડ કરી દઈશું. સાથે જ મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે અને 2 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. જો ખાંડ ન ભાવતી હોય તો સ્કીપ પણ કરી શકો છો અને સાથે જ 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું અને ત્યારબાદ છેલ્લે આપણે લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તો હવે આ બધા જ મસાલાને સારી રીતે આપણે ચલાવી લેશું અને ખાંડ ઓગળી જાય એટલે આપણે તેમાં 2 મીડિયમ સાઇઝના બટેટાને એડ કરી દેવાના છે અને આ બધી જ પેસ્ટમાં તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણા જે બટેટા છે એ ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો છેલ્લે આપણે થોડા કોથમીરને એડ કરી દઈશું અને એને પણ સારી રીતે ચલાવી લેશું. તો અહીંયા વ્હાઇટ જે સૂકી ભાજી છે આપણી રેડી થઈ ગઈ છે. તો હવે રેડ સૂકી ભાજી બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં 2 મોટી ચમચા જેટલું તેલ લીધેલું છે. આમાં આપણે થોડું તેલ વધારે લેવાનું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલું હિંગ એડ કરી દઈશું અને સાથે જ થોડા લીલા મરચાં અને લીમડાના પાન એડ કરી દઈશું. જો તમે વધારે તીખું જમતા હોય તો અહીંયા તમે તીખા મરચાં પણ એડ કરી શકો છો અને સાથે જ 2 ટમેટાં એડ કરવાના છે. આ સૂકી ભાજીમાં આપણે ટમેટાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે કારણ કે જે ગ્રેવી થશે એ આ ટમેટાથી જ થશે, માટે અહીંયા આપણે 2 ટમેટાં લેવાના છે અને હવે આપણે આ ટમેટાને ધીમા તાપ પર ચડવા દેવાના છે. એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા જવાનું છે અને ફટાફટ ચડે એના માટે આપણે અહીંયા ટમેટાના ભાગનું થોડું મીઠું એડ કરી દઈશું જેથી એનું જે પાણી છે એ તરત જ નીકળી જશે અને એ જલ્દીથી ચડી જશે. તો અહીંયા આપણા જે ટમેટાં છે એકદમ સરસ આ રીતે ગ્રેવી જેવા ચડી ગયા છે અને આ સ્ટેજ પર હવે મસાલા કરીશું. તો અહીંયા મેં 1 ચમચી જેટલું ધાણા જીરું અને 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને સાથે જ અહીંયા 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે. થોડું ગળાશનું પ્રમાણ અને ખટાશનું પ્રમાણ વધારે રાખવાનું છે. 1.5 ચમચી જેટલું લાલ મરચું લીધેલું છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો અને સાથે જ અહીંયા અડધું લીંબુનો રસ એડ કરી દઈશું. તો આ સૂકી ભાજીમાં ગળપણ અને ખટાશનું પ્રમાણ વધારે રાખશું તો એ વધારે ટેસ્ટી બનશે અને જ્યારે બધું જ સારી રીતે આ ચડી જાય ખાંડ અને મસાલા ત્યારબાદ આપણે તેમાં બટેટા એડ કરી દઈશું. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટેટાના આ રીતે કટકા કરી અને નાખી દીધા છે. આ બટેટાને આપણે પહેલેથી જ બાફી લેવાના છે અને એને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ છેલ્લે આપણે તેમાં કોથમીર એડ કરી દઈશું. જો તમને ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ગેસને આપણે બંધ કરી દઈશું. તો આ 2 મેથડમાંથી તમને જે પણ અનુકૂળ હોય એ રીતથી તમે સૂકી ભાજી બનાવી શકો છો, વ્હાઇટ અથવા તો રેડ. નોર્મલી આપણે રેડ સૂકી ભાજી બનાવતા હોઈએ છીએ, પરંતુ કોઈ ગેસ્ટ આવ્યા હોય તો વેરિએશનમાં તમે આ રીતે વ્હાઇટ સૂકી ભાજી બનાવી શકો છો જે ટેસ્ટમાં પણ બહુ જ સારી બને છે.
અને રાજગરાના લોટની પૂરી તળેલી બનાવી એના કરતાં આ ભાખરી બનાવશો તો એ વધારે હેલ્ધી પણ બનશે અને ટેસ્ટી પણ બનશે. તો તમે પણ આ રેસીપીને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી અને મારી આ રેસીપી બનાવી હોય તો એ કેવી બની એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને સાથે જ જો મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.